કલ્પવૃક્ષ પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર મહાદેવ, રાધે રાધે. આજે આપણે ચોમાસાની આ સુંદર ઋતુની અંદર જ્યારે વરસાદ બંધ થવાનું નામ નથી લેતો અને એ આવા સમયની અંદર તમે પાછળ જોઈ શકો છો ભરપૂર પ્રમાણમાં પાણી બધે ભર્યા છે. આખું ગુજરાત પાણીથી જળબંબાકાર થયું છે. પણ અમને એમ વિચાર આવ્યો કે વરસાદ તો આજે છે ને કાલે જતો રહેશે, પણ લાંબા સમય સુધી જો આપણે વરસાદનો લાભ લેવો હોય અને આ સમયમાં જો આપણે કંઈક એવા રીંગણી, મરચી કે ટામેટી એવા કંઈક રોપા વાવી દઈએ તો પછી આપણે ઓર્ગેનિક વસ્તુઓ છે એ ઠાકોરના થાળમાં બનાવવામાં કામ લાગે. અને એટલા માટે અમે અમારા તાજપુર ગુરુકુલના આ વાલાવાલા વિદ્યાર્થીઓ તમામ સ્ટુડન્ટ્સ છે, હોસ્ટેલમાં અહીંયા ભણે છે, સંતોની સાથે રહી અને વિદ્યાભ્યાસ કરે છે. પણ આ મહેનતુ અમારા 4 છોકરાઓ છે એમને સાથે લઈ અને આજે આપણે ખેતી કરવાની છે. નાનકડો એવો ચોરસ ટુકડાની અંદર પણ સરસ મજાનું ખેડી નાખીએ, ત્યારબાદ બધા રોપા વાવી દઈએ અને પછી આપણે એની સારવાર માવજત કરીશું. એમના વિડીયો તમને મારા પરથી દેખાડતા રહીશું. તૈયાર છો તમે? હા. બોલો જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ચાલો અમારી સાથે. ઘણા સમયથી આમ તો ઘણા વર્ષોથી ખેતી કામ કર્યું નથી, હાથમાં પાવડો કે ઓજાર લીધા નથી એટલે થાક લાગે. પણ સાચું કહીએ ને તો ખેતી કામ છે એ કરવું જોઈએ. અત્યારના સમયમાં હાર્ડવર્ક બધાના જીવનમાંથી જતું રહ્યું છે. પરસેવો વળવો કોઈને ગમતો નથી, પણ જેટલું વધારે હાર્ડવર્ક કરે એનું શરીર એટલું જ મજબૂત રહે, હેલ્ધી રહે, સ્વસ્થ રહે, નિરોગી રહે. તમને પણ વિનંતી કરું, તમારા ઘરે જો જગ્યા હોય તો કમસે કમ પોતાના પરિવાર પૂરતું પણ કંઈક શાકભાજી વાવી દીધું. અત્યારે સમયમાં બહારથી બધી વસ્તુઓ લાવીએ ને તો બધી દવા વાવી દીધી. તો વિનંતી કરું છું કે તમે પણ ચોક્કસથી ઘરે કંઈ ને કંઈ વાવજો, થોડું હાર્ડવર્ક વધારજો. કંઈ ના થાય ને પગથિયા ચડુતર કરજો, પણ શરીરને મજબૂત રાખવા માટે, સ્વસ્થ રાખવા માટે હાર્ડવર્ક જરૂર છે. ચાલો બાબા આવી જાઓ. હા બરાબર.
અમે ખેતર ખેડીને તૈયાર કરી દીધું છે અને હવે અમારા હાથમાં છે અલગ અલગ શાકભાજીના રોપા, જેમાં કેપ્સિકમ મરચાં છે, રીંગણી છે સરસ મજાની, ટામેટી છે, આ અલગ અલગ મરચીઓ તીખી અને મોડી લઈ આવ્યા છીએ. તો આ તમામ શાકભાજીઓ ઓર્ગેનિકલી ઠાકોરજીના થાળમાં અને સંતોના રસોડામાં ઉપયોગ થાય એટલા માટે અમે વાવી રહ્યા છીએ. તમે છેક સુધી વિડીયો જોતા જોતા અહીંયા સુધી પહોંચ્યા છો તો આવો હવે સાથે મળી, અને વરસાદ સરસ મજાનો વરસી રહ્યો છે તો આપણે શાકભાજી વાવી દઈએ. બાળકો જય સ્વામિનારાયણ બોલો. જય